નમસ્કાર દોસ્તો, કેટલાક એવા ઉપાયો કે જેમાં કોઈપણ દર્દીને સ્લીપ ડિસ્ક થયેલી હોય તો તે ભવિષ્યમાં થતી અટકાવી શકાય. ઘણા દર્દીઓ જે અમારી પાસે આવે છે તેમને સ્લીપ ડિસ્ક થઈ ગયું હોય, મતલબ કે એક વખત ગાદી ખસી ગયેલી હોય, તો તેમનો એક સવાલ ખૂબ જ કોમન છે કે સર, હવે એક વખત સ્લીપ ડિસ્ક થઈ ગઈ અને તો હું ફ્યુચરમાં કઈ રીતે તેનાથી બચી શકું? તો સૌથી પહેલાં તો તેના માટે તમારે એ જોવું જરૂરી છે કે તમને સ્લીપ ડિસ્ક એકચ્યુઅલીમાં શા માટે થઈ હતી. તમારે ગાદી ખસી ગઈ તો તેમાં શું રીઝન હતું? કે આપણે કોઈ વજન વધારે ઉપાડ્યું હતું, કે પછી કોઈ ઈજા થયેલી, કે આપણું વજન વધારે છે, ઇનએક્ટિવિટી છે, આપણા સ્નાયુઓ નબળા છે, કે પહેલાં ઓપરેશન ક્યારેક કરેલું અને ત્યાં જ સ્લીપ ડિસ્ક થઈ ગયેલી છે? આ બધા જ જે કારણો છે તે કારણોનું સોલ્યુશન જો તમે લાવો તો તમે ફરીથી સ્લીપ ડિસ્ક થતાં બચી શકો છો. હવે સૌથી વધારે કોમન કારણ કયું છે કે જેમાં સ્લીપ ડિસ્ક થતી હોય? તો જો યંગ પેશન્ટ કોઈ હોય કે જેમની ઉંમર 35-40થી ઓછી હોય, તેવા દર્દીઓમાં સ્લીપ ડિસ્ક થવાનું કારણ છે કોઈ અલગ પોઝિશનમાં, મતલબ કે ખોટી રીતે વધારે પડતું વજન ઉપાડવું. અમે ઘણા દર્દીઓ જે જિમમાં જતા હોય છે તેમને જોતા હોઈએ છીએ કે તેઓ ક્યારેક પણ ડેડલિફ્ટ કરતા હોય તો તેમની કમર વળી જતી હોય છે. કમરનું, બેકનું જે રાઉન્ડિંગ થઈ જતું હોય, તમે કમરથી વળી જાઓ અને વજન ઉપાડો એટલે સ્લીપ ડિસ્ક થઈ જાય. જે ગાદીની બહારનું જે આવરણ હોય છે જેને એન્યુલસ કહેવાય છે તે ફાટી જાય, એન્યુલર ટેર થાય અને ત્યાંથી ગાદીનું મટીરિયલ બહાર આવે, તે નસને દબાવે અને તમને સાઇટિકા જેવી તકલીફ શરૂ થઈ જાય. તો જો તમને આવી કોઈ તકલીફ હોય અને તેના કારણે તમને સ્લીપ ડિસ્ક થયેલી હોય તો તમારે વજન કઈ રીતે ઉપાડવું તે સૌથી પહેલાં તમારે શીખી લેવું જોઈએ. અને જ્યારે પણ તમે આ વજન ઉપાડો તો ઘૂંટણના જોરે ઉપાડો, મતલબ કે તમે ઘૂંટણ તમારા વાળી દો, તમે નીચે બેસો અને તે રીતે તમે વજન ઉપાડો, કમરને ન બેન્ડ કરો, તો તમે સ્લીપ ડિસ્કથી બચી શકો છો. બીજી વસ્તુ, તમને આવી કોઈ તકલીફ થઈ હોય તો સ્નાયુઓ મજબૂત કરવા ખૂબ જ જરૂરી છે. કમરની આજુબાજુના જે સ્નાયુ હોય છે તે જો તમારા મજબૂત હોય તો જ્યારે પણ તમે આગળ બેન્ડ પણ થવા જશો તો આ મજબૂત સ્નાયુ તમારી કમરને આગળ બેન્ડ થતાં રોકશે અને તેના કારણે તમે ગાદી ઉપર એક્સેસ સ્ટ્રેસ નહીં આપો અને સ્લીપ ડિસ્કથી બચી શકો છો. ત્રીજી વસ્તુ કે તમારું જો વજન વધારે પડતું હોય તો તેમાં સ્નાયુઓ નબળા હોવાની શક્યતા ખૂબ જ વધારે છે. તેથી ઇવેન્ચ્યુઅલી તમારું વજન કોઈ દિવસ ક્યારે 15 દિવસમાં ઓછું નથી થઈ જવાનું, તો તમારે ઓવર 6 મંથ્સ કે 9 મંથ્સ તમારે એવો પ્રયત્ન કરવો જોઈએ કે તમારું વજન ઓછું થાય. જો તમારું વજન એકદમ માપમાં રહેશે તો તમે ભવિષ્યમાં સ્લીપ ડિસ્કથી બચી શકો છો. ચોથી વસ્તુ, જે પણ તમારા ડૉક્ટરે તમને દવાઓ આપી હોય તે દવાઓ, તેની સાથે સાથે કેટલાક તમને રિસ્ટ્રિક્શન્સ કીધા હોય કે થોડા દિવસો માટે આગળ ન બેસો, માકા ન વળો, નીચે જમીન પર ન બેસો, આ બધા જ તમારે ઇન્સ્ટ્રક્શન છે તે ખૂબ જ તમારે એકદમ સાવચેતીથી ફોલો કરવી જોઈએ, તો તમે ભવિષ્યમાં ફરીથી સ્લીપ ડિસ્કથી બચી શકો છો. અને પાંચમી મહત્ત્વની વસ્તુ, જો તમને સ્લીપ ડિસ્ક થઈ ગયેલી હોય, તમને ફરીથી એવું લાગતું હોય કે તમને ફરીથી કંઈ ગાદી ખસી ગયેલી છે તે જગ્યાએ, કે સાયટિકાની તકલીફ થવા માંડી છે, જે દવા આરામથી કે કોઈનાથી પણ સરખું નથી થઈ રહ્યું, તો તમારે MRIની જરૂરત પડી શકે છે. તમે MRI કરાવેલો હોય તો તમે નીચે આપેલા નંબર પર વોટ્સએપ કરી શકો છો, અમે પ્રયત્ન કરીશું કે તમને પૂરતો સારો રિપ્લાય આપી શકીએ, અથવા તમે નીચે આપેલા નંબર પર કોલ કરીને અપોઇન્ટમેન્ટ લઈને અમને મળવા માટે આવી શકો છો. ધન્યવાદ.